જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં સ્વાગત છે તમારું બધાનો આપણે એક નવા બ્લોગની અંદર. મિત્રો, આજે છે આપણે નવમું નોરતું એટલે કે પટલી ભરવાનો દિવસ. તો મિત્રો, આજે આપણે પટલી ભરવાનું છે અને માતાએ દર્શન કરવા જવાનું છે, તો એનો આપણે ફૂલ બ્લોગ બનાવીશું પૂરા દિવસનો. તો આપણે બ્લોગની અંદર બને રહેજો અને બ્લોગ ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફટાફટ આપણે હવે. તો મિત્રો, તૈયારી થાય એ પહેલા મને લાગ્યું ભૂખ, તો આપણે જમવાનું તૈયાર હતું. તો સૌ પ્રથમ એ વિચાર લાવો જમીને બધું પછી કામ કરીશું. તો આપણે જમી લઈએ ફટાફટ. ફાઇનલી જમવાનું જમી નાખ્યું છે અને બાકી અત્યારે વાત રહેશે બહાર અને આજના ટાઈમ પર આપણે પડલી ભરવાની છે. તો આપણે વિડીયોમાં ફૂલ બને રાખ્યું એ વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. તો મળશો હવે 4 વાગે. તો મિત્રો, ફાઇનલી અત્યારે વાજી ગયા છે 3 ને અત્યારે હું નાવા જઉં રહું, કેમ કે આપણે માતા દર્શન કરવા જવાના છે તો નાવું જરૂરી છે. તો મળશું આપણે 4 વાગે, ત્યાંથી વિડીયોને બને રાખ્યું અને લાઈક સબસ્ક્રાઈબ કરો રાખું ત્યાં. મિત્રો, આપણે તો નહીં ભલે કમ્પ્લીટ તૈયાર થઈ જશે, પરંતુ આજે એવું છે ને કે તમે જુઓ કે વરસાદનો મોસમ છે એટલે કે વાદળ કરે છે. તો આપણો જાર છે જે પલડેની, તો તેના આપણે આપણે માણી રાખવા માટે જવું છે. તો આપણે વિડીયોમાં બને રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. તો મિત્રો, આ છે આપણે મેણ્યું જે સાર પર ઢોકવા જવાનું છે. બાકી એરંડા તમે જોઈ શકો અને આપણે નજીકથી પણ બતાવી દઉં તમને, જાર તમે જોઈ શકો. આ જાર ઢોકવાની છે મિત્રો, જાર ઢોકવા ત્યાં વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી નવા બ્લોગની અપડેટ તમને મળી રહે. મિત્રો, ફાઇનલી આપણે થોડુંક મેળ્યું હતું જે ઢોકી નાખ્યું છે, આપણે કંઈક કોઈક તમે જોઈ શકો. અને આરતપુરા વાળા તમને કને પગે 16 વાજી હતી, તમને આગલા વિડીયોમાં જોયું હશે. બાકી હવે જાવ છે ઘરે આપણે, તો વિડીયોમાં બને રહેજો અને પડલી બનાવવાનું છે બી બાકી, તો તે પણ આપણે વિડીયો બનાવીશું ટૂંકમાં. તો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણે જાવ છો ઘરે, કેમ કે આપણે મેળ્યું હતું જે ઢોકી નાખ્યું છે અને ઘરે પડલી બનતી હશે અને બધું તૈયારી થતી હશે. તો આપણે એનો આપણો બ્લોગ બનાવવાનો ટૂંકમાં તમને બધું બતાવી દઈશ સુધીનું જે થાય. તો આપણે વિડીયોને મિસ ના કરતા અને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી મસ્ત મજાના બીજા પણ બ્લોગ બનાવતો રહો. તો મિત્રો, આપણે પહોંચી જાવ ફાઇનલી ઘરે અને ઘરે જાવ શું બને બધું આપણે તમને લાઈવ બતાવશું, એટલે વિડીયોને લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. તો મિત્રો, આ મકા તમે જોઈ શકો આપણે ઘરે, એટલે કે આમાં ચોખા સડેલા છે, આમાં લોટ પડ્યો છે અને બાકી તમે જુઓ કે કોળ પગાર્યો છે લાપસી બનાવવા માટે. તો જોઈ શકો, બાકી તમે જુઓ કે હવે રોટલી પણ બને જ રહી છે આમાં, અને આટલી બધી રોટલી પડી છે, બાકી લોટ છે. જોઈ શકો તમે વિડીયોની અંદર. સાંજનો સમય થઈ ગયો છે અને અત્યારે હું શું કરું, કેમ કે બહાર પડેલો વરસાદ, તો આપણે બધા ઘરે જશે બહાર ઓહરીમાં આપણે ગેસ છે અને આ બધું બનાવશે તમને બતાવું. અને વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા, કેમ કે આ ચેનલ પર તમને આવા દેશી બ્લોગ જોવા મળતા રહેશે. તો આપણે તમને બધા બતાવ્યું. આપણે બહારથી જુઓ કે આપણે જો ઘઉં રોટલી બધી કમ્પ્લીટ બની ગઈ છે, બાકી ગોળ પડ્યો હોય ચીસે ને આમાં કાં મળદો મોહળેરો છે જે ચીનો છે તમને બધા ખબર છે. બાકી એક રોટલી તો ચેડી મોટી છે ઘઉંની અને બધું કામકાજ થઈ ગયું છે. તો હવે આપણે જવાનું છે ગામમાં પડલી ભરવા માટે. તો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બતાવવાનું બાકી રહી ગયું છે જે છે આ કલોડા, ને તમારે ત્યાં બનાવે છે એટલે બનાવતા બધા લાઈક કરી નાખજો, કેમ કે શેકવાના બાકી છે કલાડી પર, તમે જોઈ શકો વિડીયોની અંદર. તો મિત્રો, હવે વારો છે આપણે ધૂપ પાડવાનો. તમે જોઈ શકો કલુડ હશે, રોટલી હશે અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ડિવેટ પલાળવાની છે, કેમ કે મારા પપ્પા છે જે ડિવેટ પલાળીને પછી કોળિયામાં દીવો કરીને પછી આપણે ધૂપ પાડવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. બાકી આપણે દેશી બ્લોગને લાઈક સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. હવે તમે આ ફૂલ વિડીયો જુઓ. પછી મિત્રો, આપણે ઠાકર મહારાજે મળદો ચડાવીને ગામમાં જવાનું છે, કેમ કે આપણે આરતીમાં જવાનું છે. માથે આરતી થવાની છે સાંજે, તો આપણે ત્યાં જઈશું અને હું તમને ડાયરેક્ટ આરતીમાં લઈ જઈશ, એટલે આપણે વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો બધા આપણે આરતીમાં હવે જઈએ. આપણે સવારથી લઈને સાંજ સુધીનો બ્લોગ બનાવી રાખ્યો, જેમ કે આપણે પડલી ભરવાની તે આપણે વાત થઈ હતી. તો આપણે પડલી ભરી અને પ્રસાદની ધૂપ પાડી બધું આપણે બતાવી નાખ્યું વિડીયોની અંદર. તો મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં, કેમ કે આ ચેનલ પર તમને આવા લાઈફસ્ટાઈલના બ્લોગ જોવા મળતા રહેશે. તો મળશું આપણે બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.